ચાલો આપણે અહીંયા ગુજરાતના માંગરોળ તાલુકાની અંદર વાવાઝોડું તો પૂરું થઈ ગયું છે, કોઈ જાતની અસર હવે છે નહીં. અને સવારના પોરમાં આપણે કાબરબેન ને ખિસકોલીબેન ને બધા નાસ્તો કરવા આવી ગયા છે. આપણે એને ચવાણું નાખ્યું છે, એટલે જો નિહાળો આ કુદરતી નજારો કે આ બિચારા અબોલ પશુ પક્ષીઓ કેવા નાસ્તો કરે છે અત્યારમાં સવારમાં. તો બુલબુલે આવી ગયું છે. એક આ ખિસકોલી આપણી બહુ ડાય થઈ ગઈ છે, બધાને ઉડાડ થઈ ક્યારની. જો આ ખેલ જો જરાક, ઓલી કાબર ને બિચારી ખાવા આવે તેને ખાવા નથી દીધી. ખાવા દે ખિસકોલે, ખાવ કાબરું ખાવ, ઉડાડતી નહીં વા કોઈને. આ નજારો જો મિત્રો, બહુ આનંદ આવે આ નજીકથી આટલો નજારો જોવાની.